હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડીયોમાં આપણે શું ભણવાના? ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 13 પૃષ્ઠફળ અને ઘનફળ. મિત્રો એમાં આપણે સ્વાધ્યાય 13.3 જે છે આપણે આ વિડીયોમાં ચાલુ કરીએ. મિત્રો એમાં બધા દાખલા સહેલા જ છે, પણ છેલ્લા બે થોડાક છે ને છેલ્લા બે દાખલા એ થોડાક અઘરા જેવા છે, તો ધ્યાન આપજો. અને આગળના દાખલા સહેલા નથી પણ મજા આવે એવા છે દાખલા, તો મિત્રો બધા જ વિડીયો જોજો. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કાક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. એટલે મિત્રો સ્વાધ્યાય 13.3 એનો દાખલા નંબર 1, 2 અને 3 આપણે આ વિડીયોમાં ભણશું. એમાં દાખલા નંબર 1 બધા મજા આવે એવા છે, આને જેવા જ છે. તમે જોજો, પેલો શીખી જાવ ને બીજો જાતે કરશો. પેલો શું છે? 4.2 સેમી ત્રિજ્યાવાળા ધાતુના ગોલકને ઓગાળીને 6 સેમી ત્રિજ્યાવાળા નળાકાર સ્વરૂપમાં રૂપાંતરિત કરવામાં આવે છે. નળાકારની આપણે ઊંચાઈ મેળવવાની છે. તો આ તો કંઈક અલગ દાખલા એવા, પણ છે લો શું કીધું છે? 4.2 સેમી ત્રિજ્યાવાળા ધાતુના ગોલકને ઓગાળીને એમાંથી બનાવવાનું છે નળાકાર. એટલે કે જે કઈ જે આ ધાતુનો ગોલક છે, ધાતુનો ગોલક એનું જેટલું ઘન છે એટલું જ નળાકારનું ઘન હશે. ખ્યાલ આવે છે? તમે 3 નાના ગ્લાસ છે, 3 નાના ગ્લાસ એને એક મોટા બાઉલમાં ભરો. હવે 3 માં આખા ભરેલા છે, આ 3 ગ્લાસ આમાં નાખી દો, તો હું આમાં જે આ પાણી માનો કે અહીંયા સુધી ભરાણું, તો આમાં શું પછી તમે ઠલવશો પાછા 4 ગ્લાસ નીકળશે કે 3 જ ગ્લાસ પાછા આમાં ભરશો તો 3 જ નીકળશે? 3 જ નીકળે ને. તો બસ એ જ છે. તમે આ ત્રિજ્યાવાળા ધાતુનું જે ગોલક છે એને ઓગાળીને તમે બીજું બનાવો તો એનું વજન કેટલું હોય, એનું ઘન કેટલું હોય? સરખું જ હોય, ગોલક જેટલું જ હોય. તો બસ આપણે એ જ વસ્તુ લખવાની છે. શું છે? ધાતુના ગોલકનું ઘનફળ અને નળાકારનું ઘનફળ બે સરખું હશે. આપણે લખીએ ધાતુના ગોલકનું ઘનફળ બરાબર નળાકારનું ઘનફળ. હવે ધાતુના ગોળકનું ઘનફળ તમને આવડે 4/3 પાઈ r ક્યુબ. 4/3 પાઈ r ક્યુબ. નળાકારનું ઘનફળ, નળાકારના ઘનફળ માટેનું સૂત્ર શું છે? પાઈ r સ્ક્વેર h. પાઈ r સ્ક્વેર h. હવે અહીંયા r બે r થઈ જાય ને. આ ધાતુ માટે ગોળક માટે તે r જે છે એ, અને નળાકાર માટે ત્રિજ્યા બે અલગ અલગ છે. તો અહીંયા આપણે કેપિટલ r નાખી દઈએ. હવે જે કઈ ઉડતું હોય, જો બે બાજુ પાઈ સમાન છે, ઉડી જાય. 4/3 r ધાતુના ગોળક માટેનું ઘનફળ, એની માટેની ત્રિજ્યા કઈ છે? ધાતુના ગોળક માટેની ત્રિજ્યા 4.2. હવે ક્યુબ છે એટલે 3 વખત લખશું આપણે, બરાબર. હવે આ r નળાકાર માટેની ત્રિજ્યા કઈ છે? 6. સ્ક્વેર છે એટલે 2 વખત લખશું ગુણ્યા h. h શું છે? નળાકારની ઊંચાઈ, એ આપણે મેળવવાની છે. તો h ને મેળવો છો, એની સાથે જે કઈ ગુણાકારમાં હોય એ બરાબરની આ સાઈડ આવે તો ક્યાં જશે? ભાગાકારમાં જશે. 4/3 ગુણ્યા 4.3 છે એને આપણે શું લખીએ? 43/10 લખીએ. ખ્યાલ આવે છે ને? 43/10 બરાબર શું? 6 ગુણ્યા 6 છે એ છેદમાં જશે આ સાઈડ, ગુણ્યા કઈ ન હોય તો કોના છેદમાં જાય? 1 ના છેદમાં જશે. 6 ગુણ્યા 6 બરાબર શું વધશે? h. તો જે કઈ ઉગતું હોય આપણે ઉડાડી દઈએ. તો અહીંયા 6 આપણે મિસ્ટેક થઈ ગયો, 4.2 છે, 4.3 નથી, સોરી. અહીંયા શું આવશે? 42. તમે ભૂલ કરી હોય તો લખી નાખજો, સુધારી નાખજો. 6 × 42, 6 × 42. હવે કઈ ઉડે છે બીજું? ચાલો હવે શું કરીએ? આ 3 6 × શું થાય? 42. 3 દુ 6 બરાબર. હવે 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 2 ગુણ્યા 4 વધ્યું. હવે છેદમાં 10 છે, 10 10 10 એને કઈ કરતા નહીં. આપણે શું કરશું? 1000 વડે ભાંગીને આપણે પોઈન્ટમાં જવાબ લખી શકીએ. એ માટે તો 7 ગુણ્યા 7 49. 49 ગુણ્યા 7
7 8 56, 7 9 63, 7 4 28, 29 30 31 32 33 34 ગુણ્યા 4 2 8 ગુણ્યા શું કરવાનું 8 8 તેરી 24, 8 ચોક 32 34, 8 તેરી 24 25 26 ને 27. તો આન્સર શું આવ્યો આપણો 2744. ના છેદમાં આપણે શું લખવાનું 1000 બરાબર શું h. હવે શું કરશું છેદમાંથી આપણે શૂન્ય દૂર કરવા છે તો આપણે અહીંયા પોઈન્ટ સમજી લઈએ તો છેદમાં 1 ની પાછળ 3 શૂન્ય છે તો અહીંયા પોઈન્ટ સમજી લઈએ તો પોઈન્ટ ને ડાબી સાઈડ કેટલા સ્થાન ખસવું પડશે 3 સ્થાન ખસવું પડશે તો h આપણો શું મળશે therefore h is equal to અહીંયા પોઈન્ટ હોય તો 3 સ્થાન ખસો ડાબી સાઈડ 1 2 3 તો અહીંયા પોઈન્ટ આવશે એટલે શું આવશે 2.744 પણ ચોપડીમાં આન્સર શું આપ્યો છે h બરાબર 2.74 સેમી. તો આટલી ઊંચાઈનો નળાકાર મિત્રો જ્યાં ધાતુનો ગોળક છે એમાંથી એટલી ઊંચાઈનો નળાકાર બનશે. તો આપણે એક વાક્ય લખી દઈએ નીચે શું લખીએ આમ નળાકારની ઊંચાઈ 2.74 સેમી હશે. તો આ થયો મિત્રો દાખલા નંબર 1. સેમ ટુ સેમ 2 અને 3 આના જ જેવા છે. તો હવે આપણે જોઈએ દાખલા નંબર 2. શું છે મિત્રો દાખલા નંબર 2? 6 સેમી 8 સેમી અને 10 સેમી ત્રિજ્યાવાળા ધાતુના ગોળાઓને ઓગાળીને એક મોટો નક્કર ગોળો બનાવવામાં આવે છે. તો આ રીતે બનતા ગોળાની ત્રિજ્યા આપણે શોધવાની છે. કોઈ એક 3 ગોળા છે, 3 એક સરખી સાઈઝના ગોળા નહીં, સરખી નહીં, અલગ અલગ ત્રિજ્યાવાળા 3 ગોળા છે. એક ગોળાને ઓગાળીને એક મોટો ગોળો બનાવવામાં આવે છે અને એની ત્રિજ્યા આપણે મેળવવાની છે. તો હવે એક વસ્તુ યાદ રાખો, આ ત્રણેયમાંથી ઓગાળીને બનાવવાનું કીધું છે. કોઈ પણ જાતની ઓગાળીને વસ્તુ બનાવવાની કીધી હોય એટલે સમજવાનું કે પહેલી વસ્તુ અને જે નવી બને છે એ બેનું ઘનફળ કેવું હશે? સમાન હશે મિત્રો. તો આપણે એ બેની સરખામણી કરવાની છે. અહીં શું કરશું? 3 ધાતુના ગોળાઓની ઘનફળ બરાબર કોનું ઘનફળ? તેમાંથી બનાવવામાં આવતા મોટા ગોળાની ત્રિજ્યા આપણે મેળવવાની છે ને. મોટા ગોળાનું ઘનફળ. આ મોટો ગોળો એટલે કયો? 3 માંથી એક બનાવવામાં આવ્યો હોય અને આ 3 કયા આપણને આપ્યા છે એ. હવે તો ગોળાનું ઘનફળ સૂત્ર આવડે આપણને 4/3 પાઈ r ક્યુબ. હવે 3 ગોળા છે તો 3 ગોળા માટે ત્રિજ્યા અલગ અલગ છે. તો આપણે આને r1 પ્લસ બીજા ગોળા માટે 4/3 પાઈ r2 ક્યુબ પ્લસ 4/3 પાઈ r3 ક્યુબ ઇઝ ઇક્વલ ટુ. હવે 3 ના સરવાળા કરી નાખ્યા. ત્રણેય ગોળાનું ઘનફળ નો સરવાળો એ કોના બરાબર હોય? એમાંથી બનતો નવો ગોળો હોય એના ઘનફળ બરાબર હોય. તો નવા ગોળાનું ઘનફળ શું છે? 4/3 પાઈ કેપિટલ R ક્યુબ. હવે આમાંથી કોમન શું નીકળે? 4/3 પાઈ. બધામાંથી કોમન નીકળે 4/3 પાઈ. વધુ શું? r1 ક્યુબ પ્લસ r2 ક્યુબ પ્લસ r3 ક્યુબ ઇક્વલ ટુ 4/3 પાઈ કેપિટલ R ક્યુબ. 4/3 પાઈ કેન્સલ. તો વધુ શું? r1 ક્યુબ પ્લસ r2 ક્યુબ પ્લસ r3 ક્યુબ ઇઝ ઇક્વલ ટુ શું? કેપિટલ R ક્યુબ. હવે સ્મોલ બધા છે જ આપણે 6 8 અને 10 તો મૂકો 6 ક્યુબ એટલે કે 6 ગુણ્યા 6 ગુણ્યા 6 પ્લસ 8 into 8 into 8 plus 10 into 10 into 10 equal to capital R cube. હવે 6 ગુણ્યા 6 36 છંગ. ખ્યાલ ન હોય તો ગણી લેવાનો. 6 નો ઘન ના આવડતો હોય તો આપણે ગણી લેવાનું. 6 6 36 વધી 3 6 તેરી 18 19 20 ને 21 216 પ્લસ 88 64 64 અઠ્ઠા ખબર ન હોય તો ગણી લઈએ
8 ચોક 32, 8 છંગ 48, 49 50 ને 51, 512 પ્લસ 10 ગુણ્યા 10 ગુણ્યા 10 શું થશે 1000 બરાબર r ક્યુબ. therefore આ બધાનો સરવાળો કરવાનો 2 ને 6 8, 1 ને 1 2, 5 ને 2 7 ને અહીંયા 1000 છે એટલે અહીંયા 1 આવશે 1728 બરાબર r ક્યુબ. આને આપણે આ રીતે લખી શકીએ r ક્યુબ બરાબર 1728. હવે મિત્રો આપણે તો r જોતો છે, અહીંયા શું છે r ક્યુબ, તો હવે r ક્યુબ બરાબર 2 8 હોય તો આપણને આવડે કે આ તો 2 નો ઘન છે, તો 2 બાદ છે આપણે 3 3 કેન્સલ કરીએ અને r બરાબર શું આવે 2 આવે. પણ મિત્રો આપણને ખબર નથી, શું ખબર નથી કે આ કોનો ઘન છે, 1728 કોનો ઘન છે આપણને ખબર નથી. તો આપણે કઈ રીતના મેળવશું? હવે તમને ખબર છે 10 નો ઘન, જો 10 ગુણ્યા 10 ગુણ્યા 10, 10 નો ઘન શું છે 1000. આનાથી મોટી સંખ્યા છે એટલે 10 થી ઉપર ના આવશે, આપણે 10 થી 11 થી ચાલુ કરીએ. 11 નો ઘન કદાચ આની આજુબાજુ આવે તો 11 ગુણ્યા 11 કેટલા થાય 121 ગુણ્યા 11 કરીએ 0, 121 1 1 1. તો મિત્રો અહીંયા આખું તમે ગણશો ને તો સરવાળો જો અહીં છેલ્લો એકમનો અંક જે છે ને 1 આવશે. અહીંયા એકમનો અંક કયો છે 8 છે. તો મિત્રો આગળ ગણવાનું નહીં, એટલું જ ગણવાનું. આ એક ટ્રીક છે મિત્રો, તમે છે ને સરવાળો કરીને એકમનો અંક જોઈ લેવાનો કે આના મેચ થાય છે કે નહીં. જો 8 આવે તો આગળ ગણવાનું. હવે આપણે 12 માં જોઈએ, 12 ગુણ્યા 12 કેટલા ખબર ન હોય તો ગણી લેવાના. 2 દુ 12 દુ 24 4 4 144 ગુણ્યા 12 કરીએ. જુઓ 144 4 દુ 8, જો એકમનો અંક 8 આવ્યો તો સરવાળો કરશો 0 + 8 એટલે અહીંયા 8 આવશે એકમનો અંક. એટલે હવે જોઈએ આગળ કદાચ આનો જવાબ આવી જાય તો આવી જાય. 4 દુ 8 2 કા 2 પ્લસ 8 12 4 5 6 7 1. જો આનો આન્સર આવી ગયો તો મિત્રો આ રીતે તમે ચેક કરજો આ કોનો ઘન છે. 12 ગુણ્યા 12 144 ગુણ્યા 12 કેટલા આવ્યા 1728. તો આ કોનો ઘન છે 12 નો ઘન. આન્સર શું આવશે r ક્યુબ = 12 ક્યુબ. therefore r = શું આવ્યું 12 સેન્ટીમીટર છે, તો એકમ શું આવશે સેમી. તો મોટા ગોળાથી 3 નાના ગોળાથી બનતા મોટા ગોળાની ત્રિજ્યા શું મળી આપણને 3 નાના ગોળાથી બનતા મોટા ગોળાની ત્રિજ્યા કેટલી મળી 12 સેન્ટીમીટર છે. તો આ થયો મિત્રો દાખલા નંબર 2. ખૂબ જ ઈઝી છે. એવી જ રીતના મિત્રો દાખલા નંબર 3 છે, જાતે ટ્રાય કરો. જો ન આવડે તો પછી વિડીયો જોજો. હવે જોઈએ દાખલા નંબર 3. શું છે મિત્રો દાખલા નંબર 3? એક કૂવો 7 મીટર વ્યાસ વાળા વર્તુળાકાર પર 20 મીટર સુધી ઊંડો ખોદવામાં આવે છે અને તે ખોદવાથી નીકળેલી જે માટી છે એને એક સરખી રીતે પાથરી 22 મીટર ગુણ્યા 14 મીટરની એક વ્યાસપીઠ બનાવવામાં આવે છે. તો વ્યાસપીઠની આપણે ઊંચાઈ શોધવાની છે. તો 7 મીટર વ્યાસ વાળો અને કેટલો ઊંડો 20 મીટર. આ 20 મીટર જેટલો ઊંડો અને 7 મીટર એટલે કે આખો વ્યાસ છે કેટલો છે 7 મીટર. તો આ રીતે કૂવો ખોદવામાં આવે છે મિત્રો, નળાકાર ટાઈપ. નળાકાર જ હોય કૂવો. તો એમાંથી જે કઈ માટી નીકળે છે એનાથી એક વ્યાસપીઠ બનાવવામાં આવે છે. કેવી? અહીંયા જો કેટલા મીટરની છે 22 ગુણ્યા 14 મીટરની વ્યાસપીઠ. અને કેટલી ઊંચાઈની છે એ તો નથી ખબર. વ્યાસપીઠ કેવી હોય? એક સ્ટેજ હોય, સ્ટેજને વ્યાસપીઠ જ કહેવાય ને. જો આ ટાઈપનું માટીમાંથી નીકળે એ બધી પાથરીને આવી રીતનું વ્યાસપીઠ બનાવવાની છે. તો આપણે લંબાઈ ગુણ્યા પહોળાઈ કહી દીધી છે, પણ આપણે ઊંચાઈ મેળવવાની છે. કેટલી ઊંચાઈની બનશે ને એ આપણે મેળવવાનું છે. તો જોઈએ આપણે હવે કૂવામાંથી જેટલી માટી નીકળીને એમાંથી જ બનાવવાનું છે. આપણે બહારની માટી એડ નથી કરવાની કે એમાંથી જરી કઈ કાઢી નથી લેવાની. તો કૂવામાંથી જે કઈ માટી નીકળે છે એનું ઘનફળ અને જે આપણે વ્યાસપીઠ બનાવવાની છે એનું ઘનફળ બેયનું સમાન જ હશે. તો આપણે શું લખીએ
કૂવામાંથી શું કાઢવામાં આવેલું છે? કૂવામાંથી કાઢવામાં આવેલ માટીનું ઘનફળ કોના બરાબર હશે? વ્યાસપીઠના ઘનફળ બરાબર હશે. વ્યાસપીઠના ઘનફળ. હવે કૂવામાંથી કાઢવામાં આવેલ માટી કઈ રીતનું? કૂવો કઈ રીતનો હતો? નળાકાર. નળાકારનું ઘનફળ બોલો. નળાકારનું ઘનફળ શું આવશે? પાઈ r સ્ક્વેર h. વ્યાસપીઠ કેવી હોય? લંબઘન હોય. એનું શું આવશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ આવશે. l b h. અહીંયા કેપિટલ h રાખીએ કારણ કે અહીંયા સ્મોલ h આવી ગયો છે, બરોબર? તો આપણી પાસે જે કંઈ છે આપણે લખીએ. જો પાઈ બરાબર કંઈ કીધું ન હોય શું લેવાનું? 22/7. r શું છે? કૂવાનો વ્યાસ કેટલો છે? 7. તો એની અડધી ત્રિજ્યા થાય એટલે 7/2 આપણે ત્રિજ્યા થઈ ગઈ. હવે સ્ક્વેર છે તો આપણે 2 વખત લખવું પડશે ગુણ્યા h. ઊંચાઈ કેટલી છે? વર્તુળાકાર કૂવો કર્યો છે. વર્તુળાકાર વ્યાસ વાળો કૂવો કેટલો ઊંડો છે? 20 મીટર સુધી ખોદવામાં આવ્યો એટલે એની ઊંચાઈ કેટલી થઈ ગઈ? h બરાબર 20. લંબાઈ 22. વ્યાસપીઠની ઊંચાઈ લંબાઈ ગુણ્યા પહોળાઈ. પહોળાઈ કેટલી છે? 14. ઊંચાઈ h આપણે મેળવવાની છે. તો આપણે h મેળવવાનો છે તો એની વગરનું જે કાંઈ બાકી રહેતું હોય એ ક્યાં જવા દેવાનું? બરાબરની આ સાઈડ જવા દેવાનું. ગુણાકારમાં છે, બરાબરની આ સાઈડ આવે તો ભાગાકારમાં જશે. અને અહીંયા કઈ ઉડે છે? કઈ 7 7 કેન્સલ. 2 ગુણ્યા 10 20. 2 ગુણ્યા 11 22. બસ તો શું વધ્યું? 11 ગુણ્યા 7 ગુણ્યા 10 ના છેદમાં શું આવશે? 22 ગુણ્યા 14 બરાબર શું? h. 11 દુ 22, 7 દુ 14, 2 ગુણ્યા 5 10, તો 5/2. તો આપણે h શું મળ્યો? h બરાબર 5/2. 5/2 કરશો એટલે શું આવશે? 2.5 સેન્ટીમીટર. કે મીટર શું આવશે? આ બધું જો મીટરમાં આપ્યું છે. મીટર, અહીંયા મીટર, આ મીટર. તો અહીંયા શું આવશે? સેન્ટીમીટર નહીં લખી દેતા. અહીંયા શું આવશે? મીટર. તો હવે આપણે લખી દઈએ. આમ વ્યાસ પીઠની ઊંચાઈ કેટલી મળી આપણને? અહીંયા મળી ને 2.5 મીટર છે. તો મિત્રો આ થયો દાખલા નંબર 3. તો મિત્રો હતા ને સહેલા દાખલા, તો આવા જ વિડીયો જોતા રહો મિત્રો. અને આ વિડીયોમાં એટલું જ, બાકીનું આપણે આગળના વિડીયોમાં ભણીશું. અને હા, તમે જો કદાચ હરતા ફરતા ભૂલથી જો આ ચેનલમાં આવી ગયા અને આખો વિડીયો જોયો હોય અને તમને જો મજા આવી હોય, પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી નવા વિડીયો આવે એ તમને સૌથી પહેલા મળે. અને જો નવા વિડીયોની લિંક તમારે રેગ્યુલર વોટ્સઅપમાં જોતી હોય તો મારો વોટ્સઅપ નંબર છે જ, એમાં તમે તમારું નામ અને ધોરણ 10 લખીને મોકલો કે જેથી હું તમને રેગ્યુલર લિંક મોકલતો રહીશ. અને જો તમારા ફ્રેન્ડ સર્કલમાં જો કોઈ 10મું ભણતું હોય, પ્લીઝ એમને હેલ્પ કરો, એમને મારા વિડીયો શેર કરો કે જેથી એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, બાકીનું આપણે આગળના વિડીયોમાં ભણીશું. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.